तो मित्रों तमे स्टेटसनो डेमो तो जोईने तमे समझी ज गया हशो कि આપણે આજે કઈ રીતનું એડિટિંગ કરવાના છે। તો મિત્રો આવું એડિટિંગ શીખવા માટે તમારે વિડિયો પૂરો જોવો પડે છે। અને મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો। અને મારી ટેલિગ્રામ ચેનલ પર તમે મિત્રો જોઈન ના થયા હોય તો ટેલિગ્રામ ચેનલ પર પણ મિત્રો તમે જોઈન થઈ જજો, કેમ કે હું વિડિયોનું બધું મટીરિયલ ટેલિગ્રામ ચેનલ પર પણ નાખું છું અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક નાખી દઉં છું। તમે બે જગ્યાએથી મિત્રો આસાનીથી ડાઉનલોડ કરી શકો છો। અને મિત્રો ટેલિગ્રામ ચેનલ પર તમને મિત્રો ફોટા તમને જો મળી જશે। તમારા ફોટા હું ડિસ્ક્રિપ્શનમાં નહીં નાખું, તમારા ફોટા જોઈતા હોય તો ટેલિગ્રામ ચેનલ પર તમારે જવું પડશે। તો મિત્રો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ। तो मित्रों प्लसનું आइकन दिखा છે ત્યાં ક્રિએટની ઉપર ટચ કરવાનું રહેશે। ક્રિએટની ઉપર ટચ કરી મિત્રો રેશિયો લઈ લેવાનો રહેશે 9.16 નો 9.16 નો રેશિયો લીધા પછી મિત્રો નેક્સ્ટ પર ટચ કરી દેવાનું રહેશે। મિત્રો નેક્સ્ટ પર ટચ કર્યા પછી મિત્રો તમારે એક બ્લેક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું રહેશે। તો બેકગ્રાઉન્ડ લઈ લઉં છું મિત્રો હું ફટાફટ। બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો બેગ આવી જવાનું। બેગ આવી જાય પછી બેકગ્રાઉન્ડ લેન્થ પણ મિત્રો આપણે જેટલું સ્ટેટસ બનાવવાનું હોય તેટલી રાખી લેવાની રહેશે। મિત્રો ત્યાર પછી સ્ટાર્ટિંગ પર આવી જવાનું। સ્ટાર્ટિંગ પર આવ્યા પછી મિત્રો આટલું કર્યા પછી આપણે ગ્રીન ટેમ્પલેટ એડ કરવાનું રહેશે। તો એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ કે ભાઈ મારી ટેલિગ્રામ ચેનલ પર, તો મિત્રો ત્યાં જઈને તમે મિત્રો આસાનીથી ડાઉનલોડ કરી શકો છો। તો મિત્રો લેયર પર ટચ કરવાનું, મીડિયા પર ટચ કરીને ગ્રીન ટેમ્પલેટ એડ કરી લેવાનું રહેશે। મિત્રો ગ્રીન ટેમ્પલેટ એડ કર્યા પછી આને ફૂલ સ્ક્રીનમાં લઈ લેવાનું રહેશે। ફૂલ સ્ક્રીન કરીને મિત્રો બેગ આવી જવાનું। બેગ આવી જાય પછી મિત્રો આ બાજુ થોડું ખસેડવાનું। ત્યાર પછી ફરી ઉપર એના ઉપર ટચ કરી મિત્રો નીચે જવાનું। ક્રોમા કીવાળા ઓપ્શન ઉપર જઈને આને ઇનેબલ કરીને મિત્રો અને કી કલર અહીંયા ઉપર ટચ કરવાનું કલરવાળા ઓપ્શન ઉપર। અને મિત્રો તમારે ગ્રીન કલર લઈ લેવાનો રહેશે। અને ગ્રીન કલર તમારે મિત્રો અહીંયા ના હોય તો ગોળવાળા ઓપ્શન ઉપર અહીંયા જઈને મિત્રો ગ્રીન કલર સિલેક્ટ કરી લેવાનો રહેશે। મિત્રો तो ग्रीन कलर सेलेक्ट कर मित्रों आ रीतना कई एडजस्ट ऊपर थी कर रहे 28 है। तो मित्रों 35 और नीचे 50 है। तो मित्रों 53 55 56 कर लिया रहे। त्यार पछी ओके कर बेग आई जानु। मित्रों त्यार पछी फरीथी आना उपर टच करवानुं, नीचे जवानुं અને कलर एडजस्ट वाळामां जवानुं अहींया उपर। અને मित्रों आने सेच्युरेशन है त्याने जरा आ रीतना वधारी देवानुं छे 20 करी देवानुं रहेशे। मित्रों 20 कर्या पछी मित्रों आने एना उपरवाळाने पण मित्रों जरीक वधारी लेवानुं रहेशे। त्यार पछी ओके करीने बेग आई जावानुं। बेग आई जाय पछी मित्रों हवे आपणे फोटा एड करवाना छे। तो मित्रों तमे हूँ फोटा वापरू छुं ते पण एड करी शको छो कि भाई बीजा कोई भी पण फोटा तमे एड करी शको छो। तो मित्रों लेयर पर टच करवानुं, मीडिया पर टच करीने फोटा ले लेवाना रहेशे फटाफट। तो चालो हूँ फोटा ले लऊं। मित्रों फोटो लीधे पछी मित्रों आ फोटानी लेंथ थोड़ी वधारी लेवानी रहेशे। अने आटલું થયા પછી આ फोटाने કંઈક आ रीतना झूम करी लेवानो छे। झूम कर्या पछी मित्रों आ 3 टपका देखाय तेनी पर जवानुं અને અહીંયા सेंड टू बैक है त्यानी पर टच कर देवानुं रहेशे। तो आ फोटो पाछळ जतो रहेशे। तो मित्रों आने कंईक आ रीतना एडजस्ट करी देवानुं रहेशे कम्प्लीट प्रॉपरली। त्यार पछी मित्रों आ पूरुं बंध थाय त्यां सुधी आपणे फोटो लेवानो रहेशे। मित्रों आ रीतना कंईक आ रीतना बंध थई जाय त्यां सुधी आपणे फोटो लेवानो रहेशे। मित्रों त्यार पछी अहीं कांटावाळा ऑप्शन पर जाए मित्रों आ फोटा ने कापी नाखवानो, पछी बीजो फोटो एड करवानो छे। तो लेयर पर टच करवानुं, मीडिया पर टच करीने बीजो फोटो एड करी लेवानो रहेशे। मित्रों बीजो फोटो एड कर्या पछी मित्रों आ फोटाने पण जरीक मोटो करी लेवानो। मोटो कर्या पछी मित्रों आ फोटाने पण आ रीतना कंईक फूल स्क्रीन में करी लेवानो। आ रीतना कंईक मोटो करी लेवानो अने 3 टपका देखाय त्यां जवानो रहेशे। सेंड टू बैक करी लेवानो। मित्रों सेंड टू बैक कर्या पछी मित्रों आ फोटाने कंईक आ रीतना एडजस्ट करी लेवानो। त्यार पछी आ फरीथी आटલું બંધ થાય ત્યાં સુધી ખેંચી રાખવાનો મોટો આ ફોટાની લેન્થ। ત્યાર પછી બીજો ફોટો એડ કરવાનો। મિત્રો તો લેયર પર ટચ કરી મીડિયા પર ટચ કરીને બીજો ફોટો એડ કરી લેવાનો રહેશે। મિત્રો આ ફોટો એડ કર્યા પછી આ ફોટાને પણ જરીક આમ આની લેન્થ પણ મોટી રાખી લેવાની રહેશે। મોટી રાખ્યા પછી મિત્રો આ ફોટાને પણ આ રીતના ઝૂમ કરી લેવાનો। ઝૂમ કર્યા પછી મિત્રો
આના પર 3 ટપકા દેખાય તેની પર જઈને મિત્રો સેન્ડ ટુ બેક કરી લેવાનો રહેશે। સેન્ડ ટુ બેક કર્યા પછી મિત્રો આ ફોટાને પણ આ રીતના કંઈક એડજસ્ટ કરીને ગોઠવી દેવાનો રહેશે મિત્રો આપણે। ત્યાર પછી મિત્રો બીજો એક ફોટો લેવાનો, તો લેયર પર ટચ કરવાનો, મીડિયા પર ટચ કરીને બીજો ફોટો લઈ લેવાનો રહેશે મિત્રો। આ ફોટાને પણ આ જરાક વધારે લેન્થ લેવાની હશે। ત્યાર પછી આ ફોટાને પણ મિત્રો આ રીતના ઝૂમ કરી લેવાનો રહેશે। ઝૂમ કરી મિત્રો 3 ટપકા દેખાય તેની પર ટચ કરીને અને સેન્ડ ટુ બેક કરી લેવાનો રહેશે અને આ રીતના કંઈક એડજસ્ટ કરી લેવાનો રહેશે મિત્રો તમારે। અને મિત્રો તમારે આનાથી વધારે સ્ટેટસ બનાવવું હોય તો મિત્રો આની ઉપર જઈને અને 3 ટપકા દેખાય ત્યાં પહેલા વાળા ઓપ્શન ઉપર જઈને મિત્રો ડુપ્લિકેટ લઈ લેવાનું રહેશે। તો મારે હવે આટલું જ બનાવશે ખાલી ડેમો માટે। તો મિત્રો ફોટા લીધા પછી સ્ટાર્ટિંગ પર આવી જવાનું। સ્ટાર્ટિંગ પર આવીને મિત્રો આ રીતનું કંઈક બની જશે। તો હું તમને જરાક પ્લે કરીને બતાવી દઉં। તો મિત્રો આટલું કર્યા પછી આપણે એક લાઇટિંગ વાળો ટેમ્પલેટ એડ કરવાનું છે। તો લેયર પર ટચ કરીને મીડિયા પર ટચ કરીને લાઇટિંગ વાળો ટેમ્પલેટ લઈ લેવાનું રહેશે। તો મિત્રો લાઇટિંગ વાળો ટેમ્પલેટ એડ કર્યા પછી લાઇટિંગ વાળો ટેમ્પલેટ પર ટચ કરી મિત્રો નીચે જવાનું અને ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે। ફૂલ સ્ક્રીન કરીને પછી મિત્રો ઓકે કરીને બેગ આવી જવાનું। બેગ આવી જાય પછી ફરીથી મિત્રો એના પર ટચ કરીને નીચે જવાનું બ્લેન્ડિંગ વાળા ઓપ્શન ઉપર। બ્લેન્ડિંગ વાળા ઓપ્શન ઉપર જઈને મિત્રો સ્ક્રીન સિલેક્ટ કરી લેવાની। સ્ક્રીન સિલેક્ટ કર્યા પછી મિત્રો ઓકે કરીને બેગ આવી જવાનું। બેગ આવી જાય પછી મિત્રો ફરીથી એના પર ટચ કરીને વોલ્યુમ વાળા ઓપ્શન ઉપર જવાનું। વોલ્યુમ વાળા ઓપ્શન ઉપર જઈને મિત્રો આનો વોલ્યુમ ડાઉન કરી લેવાનો રહેશે અને સ્પીકર પર બંધ કરી દેવાનો રહેશે। ત્યાર પછી ઓકે કરીને બેગ આવી જાય। બેગ આવી જાય પછી મિત્રો હવે આપણે એક સોંગ એડ કરવાનું છે। તો તમે મિત્રો સોંગ કોઈ પણ વાપરી શકો છો। તો ચાલો હું એક સોંગ એડ કરી લઉં છું। સોંગ લીધા પછી મિત્રો ઓકે કરીને બેગ આવી જવાનું। બેગ આવી જાય પછી મિત્રો હજુ એક આપણે વ્હાઇટ બોર્ડર ફ્રેમ એડ કરવાની છે। તો લેયર પર ટચ કરીને મીડિયા પર ટચ કરીને વ્હાઇટ બોર્ડર ફ્રેમ લઈ લેવાની રહેશે। મિત્રો વ્હાઇટ બોર્ડર લીધા પછી આ બોર્ડરને લેન્થ પણ છેલ્લા સુધી ખેંચી લેવાની, જ્યાં સુધી આપણું સ્ટેટસ હોય ત્યાં સુધી। ત્યાર પછી મિત્રો આને ફૂલ સ્ક્રીનમાં કરી લેવાની। ફૂલ સ્ક્રીન કરી મિત્રો આપણું સ્ટેટસ કંઈક આ રીતના બનીને તૈયાર થઈ ગયું છે। તો ચાલો હું તમને એક વખત પ્લે કરીને બતાવી દઉં। તો મિત્રો આજનો સ્ટેટસ વિડીયો એડિટિંગ કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો। અને ચેનલ પર ના હોય તો પ્લીઝ યાર ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો મિત્રો ફરીથી એક નવા વિડીયોમાં મળીશું। તો જય માતાજી। અને મિત્રો સેવ વાળા ઓપ્શન ઉપર જઈને મિત્રો વિડીયોને સેવ કરી દેવાનો રહેશે।